एक और कोरोना महामारी की वजह से पिछले कई वक्त से लोग काफ़ी ज़्यादा परेशान हैं, तो दूसरी ओर बढ़ते जा रहे चीज़ों के दाम भी लोगों की समस्या का कारण बन रहे हैं। पिछले कई वक्त से पेट्रोल और डीजल के दामों में बढ़त देखी जा रही थी, जिसकी वजह से आम जनता काफ़ी ज़्यादा परेशान थी। इसके साथ साथ अब अन्य चीज़ों के दामों में भी बढ़त देखी जा रही है, जिसकी वजह से आम आदमी को काफ़ी दिक्कतों का सामना करना पड़ रहा है। ऐसे में आज शहर के सामाजिक कार्यकर अतुल गामेची की ओर से एक अनोखा वेश धारण कर इन बढ़ते दामों के सामने विरोध प्रदर्शित किया गया। ભારતની જનતા, ગુજરાતની જનતા હાલ મોગરા મારથી ત્રસ્ત થઈ ગઈ છે, હેરાન પરેશાન થઈ ગઈ છે। ત્યારે આજે બાબા રામદેવે જે કહ્યું હતું કે પેટ્રોલ તમને 80 રૂપિયા જોઈએ છે કે 40 રૂપિયા જોઈએ છે, ગેસનો બોટલ 800 રૂપિયાનો જોઈએ છે કે 400 રૂપિયાનો જોઈએ છે, આવી વાતો કરીને સત્તામાં આવી ગયા, પોતપોતાના ધંધામાં આવી ગયા। પરંતુ હાલ જોઈ શકો છો ગુજરાતમાં, ભારતમાં ગેસના બોટલના ભાવ 1000 રૂપિયા જેવા થવાયા છે। પેટ્રોલ ડીઝલના ભાવ દિવસે દિવસે 25-30 પૈસા કરીને કહી શકાય કે 100 ને પાર થવાયા છે। ડીઝલનો ભાવ જેમ જેમ વધતો જાય, પેટ્રોલનો ભાવ જેમ જેમ વધતો જાય, તેમ ઘણી જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ મોંઘી થતી જાય છે। કહી શકાય કે સત્તામાં આવ્યા પછી શાસક પક્ષ હોય યા અન્ય પક્ષો દ્વારા જનતાની સામે જોયું નથી। બાબા રામદેવ જે બોલ્યા હતા, જે વચનો આપ્યા હતા, એ વચનો ધ્યાનમાં રાખી આજે બાબા રામદેવના પરિવેશમાં વડોદરા શહેરમાં ફરનાર છે, કલેક્ટર સાહેબને સાથે આવેદનપત્ર આપનાર છે, અને આજે આવેદનપત્ર પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચાડીને ભારતની જનતા અત્યારે જે બેહાલ છે, લોકડાઉનના કારણે બેરોજગાર થઈ ગયા છે, ત્યારે મોંઘવારીનો માર સહન કરી શકતા નથી, ત્યારે આવેદનપત્ર આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સુધી પહોંચાડનાર છે। અબ ખબરો સે લગાતાર અપડેટ રહેના હુઆ આસાન, બીઆરજી ન્યૂઝ આપકે મોબાઈલ સ્ક્રીન પર। आज ही BRG न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें।